નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, બિપોરજોય નામનું વાવાઝોડાની લાઈવ અપડેટ. બિપોરજોય નામનું વાવાઝોડું 2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરેબિયન સીથી ઉત્તર તરફ આગળ વધી રહ્યું હોવાનો અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે તે હવે રાજ્યને કેટલી અસર કરશે તેના વિશે પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, બિપોરજોય વાવાઝોડું જે છે એ દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ લાવી શકે છે અને આ સાથે સાથે વાવાઝોડું કેટલી અસર થશે તેના વિશે પણ આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, આ હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બિપોરજોય નામનું વાવાઝોડું ત્રાટકે એવી હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે આ વાવાઝોડું જે છે એ બિપોરજોય વાવાઝોડું 24 થી 48 કલાકની અંદર ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ પણ જોવા મળી શકે છે અને રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ પણ જોવા મળી શકશે. આ ઉપરાંત મિત્રો, બિપોરજોય નામનું વાવાઝોડું જે છે એ ગોવાથી લગભગ 870 કિલોમીટર અને મુંબઈથી લગભગ 930 કિલોમીટર દૂર છે એવું હાલ અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે બિપોરજોય નામનું વાવાઝોડું ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યો હોવાનું પણ અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે રાજ્યની અંદર 9 અને 10 જૂને ગાજવીજ સાથે અને ભારે પવન સાથે પણ વરસાદ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભાવનગર, અમરેલી, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ વગેરે વિસ્તારોની અંદર મિત્રો વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ સાથે સાથે હવે ધીમે ધીમે તે સિસ્ટમો સક્રિય પણ થવા જઈ રહી છે. આ સાથે સાથે મિત્રો આગામી 12 કલાકની આપણે વાત કરીએ તો વાવાઝોડું સક્રિય બનવાની પણ હાલ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને માછીમારોને દરિયો ન ખેડવા પણ હાલ સૂચના આપવામાં આવી રહી છે. તેમજ મિત્રો દરિયાકિનારાના વિસ્તારોની અંદર જે છે એ 1 નંબરનું સિગ્નલ પણ લગાવવામાં આવી રહ્યું છે એવું હાલ માહિતી મળી રહી છે. તો મિત્રો, બિપોરજોય નામના વાવાઝોડાની લાઈવ અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.